હાય ફ્રેન્ડ્સ, આ સેમસંગનો ટેબ છે એક સેમસંગ T230 અને એને આપણે ફોન બંધ છે. આજે આ ટેબ બંધ છે, તો આજે આપણે એને ચાલુ કરવાનો ટ્રાય કરીશું. પહેલાં તો હું તમને બતાવી દઉં કે આમ નોર્મલી આ બરોબર બતાવી રહ્યું છે. થોડીક વેલ્યુ બરોબર છે, બરાબર. તો પણ આ ફોન ચાલુ નથી થતો. હવે એને આપણે અમુક કોમ્પોનન્ટ ચેક કરીશું. બરોબર છે, બરોબર છે. આ એક શોર્ટ છે, તો આપણે આને ઉપાડી લઈશું. બરોબર છે, આને આપણે ઉપાડી લીધું. ફરીથી એક વખત આપણે એની વેલ્યુ ચેક કરીશું. શોર્ટિંગ અહીંથી નીકળી જવું જોઈએ, તો આ શોર્ટિંગ નીકળી ગયું છે. બરોબર છે, બીપ આવી ગઈ અને વેલ્યુ પણ દર્શાવવા માંડી. અહીંયા બી બીપ આવી ગઈ, અહીંયા બી વેલ્યુ દર્શાવવા માંડી છે અને આ શોર્ટિંગ નીકળી ગયું છે. બરાબર છે, જો 653 અને 0. તો હવે આપણે આને ચાલુ કરવાનો ટ્રાય કરીશું કે આ ચાલુ કઈ રીતના થાય. અને હા મિત્રો, કોઈને પણ ફોન રિપેરિંગ કરાવવાની ઈચ્છા હોય તો એ બાય કુરિયર મોકલાવી શકે છે. અને અમે તમને એડ્રેસ આપીએ છીએ કે આ જગ્યા ઉપર તમારે કુરિયર કરવાનું રહેશે. તમારું જે બી ઇન્સ્ટ્રુમેન્ટ હશે સહી સલામત રહેશે, કોઈ તકલીફ પડશે નહીં. અને જે હશે બધું ચેક કરીને ઓન રેકોર્ડ તમને બતાવીને માર્ગદર્શન આપીને પછી રિપેર કરવામાં આવશે. તો આપણે આને હવે ચેક કરી લઈએ છીએ કે આમાં શું બતાવે છે, શું નથી બતાવતું, ખબર પડે. હા, ખાસ મિત્રો ધ્યાન રાખવાનું કે તમારે કુરિયર કરવાનું રહેશે સિટી મોબાઈલ, અને આ રહ્યું એનું એડ્રેસ. બરાબર છે, અને ટેબને લગતા કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમારે મને જણાવવાનું, તો આપણે એને ઓકે. થેન્ક યુ.